હેલો એવરીવન, વેલકમ બેક ટુ ટ્રાય એન્ડ ટેસ્ટ કિચન। આજે હું તમારી સાથે શેર કરીશ જૂની વિસરાતી વાનગી જે ઘરમાં જ રહેલી સામગ્રીથી ફક્ત 5 થી 7 મિનિટમાં જ બનીને તૈયાર થઈ જાય છે। આ રેસીપી તમે બ્રેકફાસ્ટમાં બનાવી શકો છો અથવા તો સાંજે કંઈ હળવું ખાવાનું મન થાય તો આ રેસીપી એક બેસ્ટ ઓપ્શન છે। તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ। જો તમને રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો। રેસીપી બનાવવા માટે પેનમાં મેં 3 ટેબલસ્પૂન તેલ ઉમેર્યું છે। તેલ ગરમ થાય ત્યારબાદ આપણે 1 ટેબલસ્પૂન રાઈ ઉમેરીશું। રાઈ ક્રેકલ થઈ જાય ત્યારબાદ આપણે અડધો કપ ઝીણા સમારેલી ડુંગળી ઉમેરીશું અને ડુંગળીને આપણે તેલમાં સોતે કરી લઈશું। અહીંયા ડુંગળીને આપણે બહુ વધારે પડતી સોતે નથી કરવાની, જસ્ટ ખાલી થોડી લૂઝ થાય એટલી જ આપણે સોતે કરીશું। હવે તમે જેટલું તીખું ખાતા હો એના બેઝ ઉપર તમારે લીલું મરચું ઉમેરવું। અહીંયા મેં એક નાનું ઝીણું સમારેલું લીલું મરચું ઉમેર્યું છે, એને પણ આપણે સોતે કરી લઈશું। ત્યારબાદ 1 કપ જુવારનો લોટ લીધો છે। જુવારનો લોટ બધાના ઘરમાં અવેલેબલ હોય જ છે અને જુવારના લોટની તાસીર ઠંડી હોય છે, તો ઉનાળામાં તમને આ રેસીપી ખૂબ જ ઠંડક આપશે। તો જુવારના લોટને આપણે એકદમ સારી રીતે મિક્સ કરી લેવાનું છે। આ રેસીપી એટલી હેલ્ધી પણ છે, ગરમીમાં તમને ઠંડક આપશે અને ફક્ત 7 થી 8 મિનિટમાં જ બનીને તૈયાર થઈ જાય છે। તો તમે જોઈ શકો છો કે લોટ આપણો તેલ જોડે મિક્સ થઈ ગયો છે। હવે આપણે લોટને 5 મિનિટ સુધી લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર આ જ રીતે શેકવાનો છે। રાત્રે જ્યારે તમારી પાસે ઘરમાં કોઈ પણ શાક અવેલેબલ ના હોય તો તમે આ રેસીપી બનાવી શકો છો, અથવા તો તમારે કંઈ હળવું ખાવાનું મન હોય તો પણ આ એક બેસ્ટ ઓપ્શન છે। તમે જરૂરથી ટ્રાય કરજો। સાથે જુવારના લોટમાંથી તમે બીજી કઈ રેસીપી બનાવો છો એ પણ મને કમેન્ટ કરી જરૂરથી જણાવજો। તો લગભગ 5 મિનિટનો ટાઈમ થઈ ગયો છે। તમે જોઈ શકો છો કે લોટ એકદમ સારી રીતે શેકાઈ ગયો છે। હજુ સુધી આપણે કોઈ પણ મસાલા ઉમેર્યા નથી। હવે આપણે મસાલા ઉમેરીશું। તો અડધી ચમચી હળદર, 1 ચમચી લાલ મરચું, અહીંયા કાશ્મીરી લાલ મરચું યુઝ કર્યું છે કલર માટે, અને ચપટી જેટલી હિંગ ઉમેરી બધા જ મસાલાને એકદમ સારી રીતે મિક્સ કરશું। આ રેસીપી આપણા દાદીમાના વખતથી ચાલતી આવે છે, પણ અત્યારે આપણે આવી રેસીપી બનાવવાનું ભૂલી ગયા છે। પણ જ્યારે પણ ટાઈમ ના હોય, શાકભાજી અવેલેબલ ના હોય તો આ રેસીપી એકદમ બેસ્ટ ઓપ્શન બને છે આપણા માટે। હવે આપણે સ્વાદ અનુસાર મીઠું અને 1 ચમચી જેટલી ખાંડ ઉમેરીશું। તમે ગળ્યું ના ખાતા હો તો ખાંડ તમે સ્કીપ કરી શકો છો, પણ આ રેસીપીમાં ખાંડ ઉમેરશો તો ખાટો મીઠો ટેસ્ટ એકદમ સરસ આવશે। મસાલા ઉમેર્યા બાદ આપણે 1 થી 1.5 મિનિટ સુધી લોટને સાતળી લીધો છે અને લોટ એકદમ સારી રીતે સતળાઈ ગયો છે। હવે આપણે પાણી ઉમેરીશું। તો અહીંયા મેં અડધો કપ જેટલું પાણી લીધું છે। તમારે છાશ લેવી હોય તો છાશ પણ લઈ શકાય, તમારે દહીં લેવું હોય તો દહીં પણ લઈ શકાય। લોટને એકદમ સારી રીતે મિક્સ કરવાનો છે। આપણે એકી સાથે પાણી એડ નથી કરવાનું, થોડું થોડું ઉમેરવાનું છે। હજુ મને થોડી પાણીની જરૂર લાગે છે તો આપણે વધુ થોડું પાણી ઉમેરીશું। તો અહીંયા મેં ટોટલ અડધો કપ પાણી ઉમેર્યું છે। તો એકદમ સરસ ટેસ્ટી એવો આપણો આ જુવારનો મસાલાવાળો લોટ બનીને તૈયાર છે। એકદમ પરફેક્ટ ટેક્સચર આવી ગયું છે। હવે આપણે ઉપરથી દાણાભાજી એડ કરશું અને મિક્સ કરશું। અહીંયા મેં છાશ ઉમેરી નથી એટલે આપણે આ લોટને દહીં સાથે સર્વ કરશું અને ઉપરથી લીંબુ નીચોવશું, પણ એની પહેલાં આપણે કવર કરીને 2 મિનિટ સુધી આ રીતે થવા દઈશું। ગેસની ફ્લેમને બંધ રાખવાની છે। તો 2 મિનિટ બાદ તમે જોઈ શકો છો કે લોટ આપણો એકદમ પરફેક્ટ કૂક થઈ ગયો છે। હવે આપણે તૈયાર લોટને સર્વિંગ પ્લેટમાં સર્વ કરીશું। તો જેને જોતાં જ ખાવાનું મન થઈ જાય એવો જુવારનો મસાલાવાળો લોટ આપણો બનીને તૈયાર છે। તમે ક્યારે આ રેસીપી ના બનાવી હોય તો એકવાર જરૂરથી બનાવજો અને કેવી બને છે તમારા ફીડબેક મને કમેન્ટ કરી જરૂરથી જણાવજો। તો ટેસ્ટી અને હેલ્ધી એવો આપણો જુવારનો મસાલા લોટને આપણે ઝીણી સમારેલી ડુંગળીથી ગાર્નિશ કરીશું અને સાથે આપણે અડધું લીંબુ નીચવીશું। તો ખટાશ તમને જે પ્રમાણે ફાવતી હોય એ પ્રમાણે તમે અડધું કે આખું લીંબુ નીચવી શકો છો અને ઉપરથી આપણે થોડી ધાણાભાજી સ્પ્રિંકલ કરીશું। તો તમે પણ એકવાર આ રીતે જરૂરથી બનાવજો। જો તમને રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક જરૂરથી કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં। તો ચલો આપણે ફરી મળીશું એક આવી જ નવી રેસીપી સાથે। થેન્ક યુ ફોર વોચિંગ।